જૂનાગઢના સોલંકી પરિવારે મૃત્યુને મહોત્સવ બનાવ્યો છે. મયુરભાઈ સોલંકીના પુત્રવધુ અને શ્રીનાથભાઈના પત્ની મોનિકાબેનને દુઃખદ અવસાન થયું. અંદરથી તૂટી ગયા હોવા છતાં શ્રીનાથભાઈએ હિંમત રાખીને પત્નીની ઈચ્છા મુજબ વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢી. એટલું જ નહીં, બેસનામાં રક્તદાન કેમ્પ રાખીને મોનિકાબેનને સમગ્ર પરિવારે અનોખી શ્રદ્ધાંજલિ આપી છે. તો ચક્ષુદાન કરીને અન્ય વ્યક્તિના જીવનમાં ઉજાસ પાથરતા ગયા છે. રક્તદાન કેમ્પમાં કુલ 37 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. આ રક્ત મેડિકલની સારવાર માટે જેની જરૂરિયાત હશે તેને આપવામાં આવશે. મોનિકાબેનના પતિ શ્રીનાથભાઈએ જણાવ્યું હતું કે તેના પત્ની સીમંત પ્રસંગ કરીને ડિલિવરી માટે તેના પિયર ગયા હતા. 21 જુલાઈના રોજ તેને અચાનક માથામાં દુખાવો ઉપડ્યો. તાત્કાલિક તેને સારવાર માટે ખસેડ્યા હતા. રસ્તામાં તેને તાણ આંચકી આવતા તેમની હાલત વધુ બગડી હતી. પૂરતી સારવાર આપવામાં આવી, આમ છતાં તે કારગત નીવડી નહીં. જોકે તબીબોએ કહ્યું કે માતાના ગર્ભમાં રહેલું બાળક જીવંત છે.